સુઈ જા દીકરા, આજ તારા બાપની મેલડી તને હિંચકા નાખે છે. એ બેના ક્યાં છો તું? મને કોણ હિંચકા નાખે છે? એ બેન, મારા રમકડા ક્યાં? મારા બાળા રાજાને રમકડું જોઈએ. તારી ગલડીમાં મેલડી તને રમકડા આપશે દીકરા. આજ દીકરીની અરજ સુણી માં મેલડી રમકડું બની ગઈ. આ જગતના ચોકમાં દુબળા કાજે, દુખિયારા કાજે દોડીને એના માગ્યા સુખડા આપું તો માનજે કે દુબળા મનકની દેવી મેલડી બોલીતી.